જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને ભગવત સ્મરણ. अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरवे नमः. श्रीवल्लभाधीश की जय. गुसाईजी परम दयाळ की जय. સરસ. કૃષ્ણાબેન સુદાણી સર્વપ્રથમ વૈષ્ણવ, સ્વાગત છે આપનું. રેખાબેન પટેલ સ્વાગત છે, જય શ્રી કૃષ્ણ. સચિનભાઈ સ્વાગત છે, જય શ્રી કૃષ્ણ. રૂપાલીબેન સ્વાગત છે, જય શ્રી કૃષ્ણ. શ્રી યમુનાજીના 41 પદો અને એમનું રસ દર્શન. પદ હવે 1 થી 4 લઈએ. તો એમના રચયિતા, એમના વિશે જોઈએ તો પહેલા 4 પદોની રચના એ શ્રી હરિરાયજી મહાપ્રભુજીની છે. મનીષાબેન અઘેરા, રમીલાબેન ગઢિયા, સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. ખૂબ સરસ. રમીલાબેન અત્યારે કેનિયાથી લાઈવ થઈ ચૂક્યા છે. ખૂબ સરસ, જાણી આનંદ થયો છે. મુકેશભાઈ પરીખ સ્વાગત છે આપનું પણ. તો પહેલા 4 પદોની રચના શ્રી હરિરાયજી મહાપ્રભુજીની છે અને શ્રી મહાપ્રભુજીના પુત્ર શ્રી ગુસાઈજીના પુત્ર બીજા પુત્ર છે શ્રી ગોવિંદરાયજી અને ગોવિંદરાયજીના પુત્ર થયા કલ્યાણરાયજી. તો શ્રી કલ્યાણરાયજીના પુત્ર શ્રી હરિરાયજી. આમ શ્રી હરિરાયજી શ્રી મહાપ્રભુજીની 5મી પેઢીએ થયા અને તેમના માતૃશ્રીનું નામ શ્રી જમુના વહુજી અને તેમના વહુજી છે એમનું નામ છે શ્રી સુંદરવંતા વહુજી છે અને જેમનું ચિંતનનું ધોળ વૈષ્ણવમાં ઘણું બધું જાણીતું છે એ વહુજી બાનું. અને શ્રી હરિરાયજીનો જીવનકાળ છે એ વિક્રમ સંવત 1645 અથવા તો 1647 થી વિક્રમ સંવત 1772 અથવા તો 1775 નો ગણાય છે. તેઓ ભૂતળ ઉપર લગભગ 125 વર્ષ બિરાઈ ગયા છે અને તેમની બાલ્યાવસ્થા ગોકુળમાં વીતી છે. શ્રી ગુસાઈજીના ચોથા પુત્ર શ્રી ગોકુલનાથજીએ તેમને બ્રહ્મસંબંધ મંત્રકની દીક્ષા છે આપી અને અલૌકિક પુષ્ટિભાવનું દાન કર્યું હતું અને તેઓ શિક્ષા પત્રના રચયિતા તરીકે સંપ્રદાયની અંદર વિશેષ પ્રસિદ્ધ છે. તો લગભગ ભગવદ વાર્તાની અંદર પણ બધા છે શિક્ષાપત્રનો સમાવેશ દરેક જગ્યાએ હોય જ છે. રોજે રોજ છે હરિરાયજી રચિત આ શિક્ષાપત્રોનું વાંચન છે વૈષ્ણવો બધા જ કરે છે. વિઠ્ઠલભાઈ રાદડિયા, અમરીશભાઈ છત્રાણા, પીઆર આરદેશણા, પરેશભાઈ ગજેરા, ગોરધનભાઈ પાચાણી અને એમના પરિવાર, ગોપાલભાઈ, સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. તેમણે સંસ્કૃત ભાષામાં, વ્રજ ભાષામાં, ગુજરાતી, મારવાડી અને પંજાબી ભાષામાં પણ ઘણા બધા પદો છે રચ્યા છે. તો શ્રી હરિરાયજીના આટલા બધા ભાષાની અંદર આપણને પદો છે એ પ્રાપ્ત થઈ જાય અને સંસ્કૃત અને વ્રજ ભાષામાં તેમના રચેલા ઘણા બધા ગ્રંથો છે એ પણ પ્રસિદ્ધ છે. પદ અનુબંધ તો શ્રી યમુનાજીના 41 પદોમાં દરેક રચયિતા છે એમના 4 પદ છે એ સ્વતંત્ર હોવા છતાં પરસ્પર વિચાર અને ભાવ છે એનો એક સુંદર એવો અનુબંધ છે એ બનેલો છે. એટલે સરસ રીતે સંકળાયેલા છે બધા. અને સંપ્રદાયમાં 3 પ્રકારની ચતુષ્ટયી છે એ પ્રસિદ્ધ છે. એક પુરુષાર્થ ચતુષ્ટયી, ધર્મ અર્થ કામ અને મોક્ષ,
બીજી છે એ ભગવદ ચતુષ્ટયી, એમાં નામ રૂપ ગુણ અને લીલા. ત્રીજું છે એ સાધન ચતુષ્ટયી કે જેમાં પ્રમાણ પ્રમેય સાધન અને ફળ. તો આ ત્રણેય ચતુષ્ટય છે એનો 4 પદોના ગુચ્છમાં સુભગ અનુબંધ છે એ જોવા મળે છે. તે મુજબ પહેલા 4 પદમાં શ્રી યમુનાજીના 4 ભગવદ પુરુષાર્થ ધર્મ અર્થ કામ અને મોક્ષના અનુક્રમે દર્શન છે એ થાય છે. અને એ જ પ્રમાણે તેમના નામ રૂપ ગુણ અને લીલાનું નિરૂપણ પણ અનુક્રમે છે એ 4 પદોમાં થયું છે. તો એ 4 પદોની અંદર છે આપણને આ વસ્તુ છે એ જોવા મળવાની છે વૈષ્ણવો. પહેલા 4 છે જે હરિજરાયજી વિરચિત છે તેમાં. અને શ્રી યમુનાજી શ્રી પુષ્ટિ ભક્તોના પ્રમાણ પ્રમેય સાધન અને ફળરૂપ છે એનું નિરૂપણ પણ 4 પદોમાં અનુક્રમે થયું છે. દરેક પદના રસ દર્શન વખતે યથામતી આ ભાવનું છે એ ચિંતન આપણે કરીશું વૈષ્ણવો. વિનોદભાઈ ગજ્જર, ભક્તિબેન, હેમાબેન ગુજરાતી અને સુરેશભાઈ, આપ સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. તો પદોના રાગ આપણા સંપ્રદાયમાં પદગાન માટે ઉત્તર ભારતીય પરંપરાની ધ્રુપદ ધમાર શૈલીનો સ્વીકાર થયો છે. કેવી શૈલીનો થયો છે? ધ્રુપદ ધમાર શૈલીનો સ્વીકાર. તો વૈષ્ણવો આ તો જે સંગીતના વિજ્ઞાત હોય બધા એને ખબર પડે. અને તેમાં દક્ષિણ ભારતીય કર્ણાટકી શૈલીનું સૂક્ષ્મ એવું સંમિશ્રણ પણ થયેલું છે. ઘણા વૈષ્ણવો એમ કહે છે કે પ્રભુની સન્મુખ નવરત્નનો પાઠ ન કરાય. શું આ વાત સાચી છે? પ્રભુની સન્મુખ 16 ગ્રંથ હોય એનો આપણે પાઠ કરીએ જ છીએ, પણ લગભગ તો આપણે એમાં કૃષ્ણાશ્રય છે એમનો આપણે પાઠ કરીએ છીએ. અને ન કરીએ તો કોઈ વાંધો નથી, પણ બને આપણને ખ્યાલ પડ્યો હોય કે ન કરાય તો પછી અનવસરના સમયની અંદર કરવું. 16 ગ્રંથ છે એના પાઠ કરવાના જ છે આપણે. તો પ્રભુની સન્મુખ કરવા માટે તો એક નિર્દેશ છે કે કૃષ્ણાશ્રય છે એમનો આપણે પ્રભુની સન્મુખ કરવાનો છે. તો નવરત્નની અંદર પણ એવું કંઈ ખાસ છે નહીં, ચિંતા કાપી ના કર્યા. એટલે પ્રભુ છે એમ કે છે આપણને કે ક્યારેય પણ લૌકિક અને વૈદિક, લૌકિક અને અલૌકિક કોઈ પણ જાતની છે એ ક્યારેય પણ ચિંતા કરવી નહીં. પરિણામે છે એ શાસ્ત્રીય ધ્રુપદ શૈલીથી તે કંઈક અંશે વિલક્ષણ છે. તો આપણી ભારતીય સંગીતની જે પરંપરા છે એમાં રાગણીઓ છે એના વિશે ઘણો બધો વિચાર છે એ થયેલો છે. અને પ્રત્યેક રાગણીનું એક આધિદૈવિક સ્વરૂપ પણ છે. ઋતુ અને દિવસ રાતના જે સમયે અનુકૂળ રાગણી હોય એની પરંપરા છે. લલિત પંચમ માલ કૌશ જેવા રાગ છે એ શીતકાલમાં વહેલી સવારે ગવાય છે. દેવ ગાંધાર ભૈરવ ઉષ્ણકાલમાં વહેલી સવારે ગવાય છે. મલ્હાર છે એ વર્ષાકાળમાં ગવાય છે. અને સૂર્યોદય થતા બિલાવલ અને રામકલી જેવા રાગ છે એ ગવાય છે. રાજેશભાઈ દેસાઈ, ભટ્ટ સંજયભાઈ, મહેશભાઈ અને મહેન્દ્રભાઈ અઘેરા, હંસાબેન પટેલ, લલિતાબેન અકબરી, સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. આથી શ્રી ઠાકોરજીની લીલા જે ઋતુ અને સમયની હોય એ અનુસાર એ લીલાના પદ તે રાગમાં રચાયા છે. પરંતુ આ સંગીત શૈલીની ખૂબી એ છે કે એક જ પદ જુદા જુદા રાગોમાં ગાઈ શકાય છે. અને પદગાનની એ સ્થિતિ સ્થાપકતા છે. અને મહાનુભાવોએ શ્રી યમુનાજીના દર્શન છે એ સૂર્યોદય પછી કર્યા છે. તેમના કિનારે બેસી અને પદ ગાયા છે. તેથી આ પદો છે એ રામકલી રાગમાં ગવાયા છે. શ્રી યમુનાજીના પદોના પુસ્તકોમાં બધા પદોનો રાગ છે એ રામકલી જ બતાવ્યો છે. આજે કીર્તન પરંપરાના અભ્યાસી અનુભવી કીર્તનકારો આ પદો છે એ વિવિધ રાગમાં ગાય છે. પદ પહેલું છે
पिय संग रंग भरी करी कलोले, सबको सुख देन पियसो करत सेन, चित में तब परत चैन जब ही बोले, अति ही विख्यात सब बात इनके हाथ, नाम लेथी कृपा करी अतोले. ખાલી નામ લેવા માત્રથી કૃપા એટલી બધી કરે છે. દરસ કરી પરસ કરી ધ્યાન હિય મે રહે, સદા બ્રજનાથ ઇન સંગ ડોલે. વ્રજના અધિપતિ હંમેશા શ્રી યમુનાજીની સાથે ડોલી રહ્યા છે. અતિ સુખ કરન દુઃખ સબન કે હરન, અહીં લીનો પરન દઈજુ કોલે, એસી જમુને જાની નિત કરો ગુણગાન. આવી યમુના મહારાણીને તમે જાણો અને એમના નિત્ય ગુણગાન કરો. રસિક પ્રીતમ પાઈ નગ અમોલે. તો જ્યાં રસિક એવી છાપ આવે છે એ શ્રી હરિરાયજી રચિત છે વૈષ્ણવો. પ્રિય કોને કહેવાય? પ્રિય એટલે પ્રિયતમ. ને અહીંયા કોને કીધા છે પ્રિયતમ? શ્રી કૃષ્ણની વાત કરી. રંગ ભરી એટલે કે ઉલ્લાસપૂર્વક, આનંદપૂર્વક, કરી કરોલે. આનંદ છે, આનંદથી કિલોલ કરતા, આનંદ કરતા કિલોલ કરતા. પ્રિયસો કરત સેન. પ્રિયતમ શ્રી ઠાકોરજીને આંખના ઈશારેથી એવી વિનંતી કરે છે. પ્રિય સંગ કરત શૈન. પ્રિયતમ શ્રી કૃષ્ણ સાથે રાત્રિ વિલાસ કરે છે. અતોલે અનહદ, જેની સરખામણી ન થાય તેટલી પરસ કરી એટલે કે ચરણ સ્પર્શ કરવાથી, જળ આંખે લગાડવાથી, પયપાન કરવાથી બ્રજનાથ છે, સાક્ષાત પ્રભુ છે, એ ઇન સંગ ડોલે. તો શ્રી ઠાકોરજી એવા ભક્તની પાછળ છે આનંદપૂર્વક ફરે છે. જે યમુનાજીના પાન કરે, યમુનાજીના ગુણગાન ગાય, એમની પાછળ વ્રજપતિ છે એ એવા ભક્તોની પાછળ ડોલે. એહી લીરો પરન, એવી પ્રતિક્રિયા લીધી છે. દઈજુ કોલે, આપેલું કોઈ પાછું લે ખરું? આપી દીધું એ આપી દીધું, પાછું કઈ લેવાનું આવે નહીં. તો પાઠભેદ છે. દેહ જલોકે, ભક્તને પ્રભુના પ્રેમ રસમાં જબોળે છે. રસિક પ્રીતમ એટલે કે શ્રી હરિરાયજીની આ છાપ છે. અને નગ એટલે કે હીરો, રત્ન, અમોલ એટલે કે અમૂલ્ય. તો આ બધા જ શબ્દો છે, એમના અર્થ આપણે જાણ્યા વૈષ્ણવ. દિનેશભાઈ રાજાણી, ગોરધનભાઈ, સવિતાબેન, મુકેશભાઈ અઘેરા, પાવતીબેન, સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. હવે આખા પદનો અર્થ છે આપણે જાણી લઈએ. અત્યાર સુધી ખાલી જે શબ્દો વપરાયા છે, જે વર્ણ વપરાયા છે, એમનું આપણે કહેવાનો અર્થ શું છે જાણ્યો. તો શ્રી યમુનાજી પોતાના પ્રિયતમ સ્વામી શ્રી કૃષ્ણ સાથે પ્રેમ રંગ પૂર્વક કિલ્લોલ કરી રહ્યા છે. અને પોતાના શરણાગત જે ભક્તો છે એને શ્રી ઠાકોરજી સુખદાન કરે તે માટે તેઓ શ્રી ઠાકોરજીને નેત્રના ઈશારાથી વિનંતી કરી રહ્યા છે. પ્રભુને યમુનાજી વિનંતી કરી રહ્યા છે અને એ પણ આંખના ઈશારેથી વિનંતી કરી રહ્યા છે. અને શ્રી ઠાકોરજી જ્યારે, અને તે માટે તેઓ ઠાકોરજીને નેત્રના ઈશારેથી એવું વિનવી રહ્યા છે. શું વિનવી રહ્યા છે? અને જ્યારે શ્રી ઠાકોરજી તે માટે હા કહે છે કે આ ભક્તને શરણે લ્યો પ્રભુ, એમ જ્યાં મહારાણીમાં વિનંતી કરે કે આના પર પ્રભુ આપની કૃપા કરો, એમ જ્યાં એમના મહારાણી કે અને પ્રભુ જ્યારે હા કહે એના માટે, ત્યારે શ્રી યમુનાજીને છે એ મનમાં ચેન પડે કે આ ભક્ત ઉપર હવે પ્રભુ છે એ કૃપા કરશે. ત્યારે એમને ચેન પડે છે. તો એટલા ચિંતિત છે. કોઈ પણ વસ્તુ અપાવવા માટે આપણી માતા છે, આપણી મમ્મી છે, એ આપણા પિતાશ્રીને કે, પપ્પાને કે, અને જ્યારે પપ્પા એના માટે હા પાડે કે હા ભાઈ તું શાંતિ રાખ, અપાવી દઈશ, ત્યારે એને ચેન પડે આપણી માતાને. એ જ પ્રકારે આ અલૌકિક વસ્તુ આપવા માટે, પ્રભુની કૃપા પ્રાપ્ત કરાવવા માટે યમુનાજી છે એ ઠાકોરજીને વિનવી રહ્યા છે. અને ઠાકોરજી જ્યારે હા પાડે ને ત્યારે મહારાણી માને ચેન પડે કે હા આજ આ ભક્તો ઉપર
ઉપર છે એ પ્રભુ કૃપા કરશે. એ વાત ઘણી જ પ્રસિદ્ધ છે કે ભક્તોને બધું જ સુખ મેળવી આપવાનું શ્રી યમુનાજીના હાથમાં જ છે. અને જે ભક્તો શ્રી યમુનાજીનું નામ રટે છે, યમુનાજીનું નામ ઉચ્ચારે છે, તેમના પર શ્રી યમુનાજી છે એ અપરંપાર કૃપા તરત જ કરે છે. અને જે ભક્તો શ્રી યમુનાજીના દર્શન, સ્પર્શ, પાન કરી અને હૃદયમાં સદાય ધ્યાન કરે છે યમુનાજીનું, તેમની સાથે વ્રજના નાથ છે એ સદાય આનંદથી ડોલતા ફરે છે વૈષ્ણવ. અને શ્રી યમુનાજી સૌ ભક્તો છે, સૌ ભક્તોને અત્યંત સુખ આપનારા અને બધા દુઃખ છે એ દૂર કરનારા છે. આપણે છે એમણે યમુનાજીએ એવી પ્રતિજ્ઞા લીધી છે, ભલા એક વખત આપેલું કોઈ છે એ પાછું આપે ખરા, માગે ખરા. માટે હરિરાયજી આજ્ઞા કરે છે કે આવા શ્રી યમુનાજીને જાણી તમે નિત્ય તેમના ગુણગાન કરશો તો અલૌકિક અમૂલ્ય રત્ન જેવા પ્રિયતમ છે ને શ્રી કૃષ્ણ એ તમને પ્રાપ્ત થશે. તો શ્રી કૃષ્ણને, પ્રભુને, ઠાકોરજીને આપણે પ્રાપ્ત કરવા હોય તો મહારાણી યમુનામાં છે એમનું ગુણગાન છે એ આપણે સતત કરવાનું છે વૈષ્ણવ. અને આપણા બધા જ દુઃખો હરનારા છે. તો શ્યામ સુંદર શ્રી ઠાકોરજીના 4 સ્વામિનીઓમાં શ્રી યમુનાજી છે એ ચોથા સ્વામિની છે, ચતુર્થ પ્રિયા છે. તેથી તેમને આપણે સંસ્કૃતમાં તુર્યપ્રિયા છે એ કહેવામાં આવે છે, તુર્યપ્રિયા. તો યોગ શાસ્ત્ર છે એમાં યોગની સમાધિની 4 અવસ્થાઓ બતાવી છે. રમણીકભાઈ ડોબરિયા, ઉષાબેન મોદી અને ચૌહાણ જ્યોત્સનાબેન, આપ સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. યોગશાસ્ત્રમાં યોગની છે એ સમાધિ છે એમની 4 અવસ્થાઓ બતાવી છે. એમાં છેલ્લી જે સર્વોચ્ચ અવસ્થા છે એ તુર્ય છે. તો તુર્ય અવસ્થામાં યોગીઓનો આત્મ બ્રહ્મ સાથે એકાકાર થઈ જાય છે અને બ્રહ્માનંદ છે એ બ્રહ્માનંદનો તે અનુભવ કરવા લાગે છે. એવી જ રીતે નિત્ય લીલામાં શ્રી યમુનાજી છે શ્રી ઠાકોરજી સાથે સદાય એકરસ અને એકરૂપ બની અને લીલા વિહાર કરે છે. રાત દિવસ શ્રી ઠાકોરજીની સેવામાં એક ચિત્તથી તેઓ તત્પર રહે છે અને શ્રી ઠાકોરજીના સુખને જ પોતાનું સુખ ગણે છે અને સદાય તેઓ ભાવરસમાં ડૂબેલા રહે છે. એવા શ્રી યમુનાજી છે. આથી શ્રી યમુનાજી છે નિર્ગુણા સ્વામીની છે. એટલે જ તેઓ સકલ લીલા પરિકરના અતિ પ્રિય છે અને ઠાકોરજીના પણ પ્રાણ વલ્લભા છે. દિવસ કાલીન લીલામાં શ્રી ઠાકોરજીની સર્વ રસ રૂપ લીલાઓ શ્રી યમુનાજીના કિનારે જ કરે છે ઠાકોરજી. અને શ્રી યમુનાજીનું સાનિધ્ય છોડીને શ્રી ઠાકોરજી ક્યાંય પધારતા નથી. શ્રી યમુનાજી સરિતા સ્વરૂપે અને સ્વામીની સ્વરૂપે શ્રી ઠાકોરજીની છાયા બનીને સાથે જ બિરાજે છે. આથી શ્રી હરિરાયજીએ કહ્યું કે પિય સંગ રંગ ભરી. પ્રેમ શાસ્ત્ર મુજબ પ્રિયતમા પોતાના પ્રેમની અભિવ્યક્તિથી, હાવભાવ અને મધુર વાણીથી પ્રિયતમનો પ્રેમ છે એ વધારે છે અને પ્રિયતમને પ્રણય લીલા માટે ઉત્તેજિત કરે છે. પ્રિયતમની હાજરીમાં પ્રિયતમા ઉદાસીન બની જાય તો શૃંગાર રસ છે એ પ્રગટતો નથી અને પ્રિયતમા અવલંબન વિભાવ છે. તેમની વાણી અને હાવભાવ છે એ ઉદ્દીપન વિભાવ છે. એટલે શ્રી ઠાકોરજીને પ્રસન્ન કરવા માટે શ્રી યમુનાજી લલિત હાવભાવ અને મધુર વાણીથી
પોતાના હૃદયના આનંદને સદાય પ્રગટ કરે છે. સરિતા સ્વરૂપે તેમના જળમાં જે તરંગો જાગે છે ને, જે ઉછળે છે ને તરંગો, તે એના આનંદના મોજા છે. યમુનાજી આનંદમાં છે એવું વિચારવાનું છે કે જે યમુનાજીની અંદર અત્યારે તરંગો આવી રહ્યા છે, તરંગો ઉછળી રહ્યા છે, એ યમુનાજી આનંદ વ્યક્ત કરી રહ્યા છે. અને તેમની ગતિ પણ પ્રિયતમાના જેવી જ ગજગામીની વિલસિત ગતિ છે. ગજગામીની વિલસતી ગતિ છે. અને કલ કલ નિનાદ કરતા વહેતા શ્રી યમુનાજી એવો અનુભવ છે એ કરાવે છે કે તેઓ આનંદથી પોતાના પ્રિયતમ સ્વામી શ્રી કૃષ્ણના પ્રસન્ન ચિત્તથી કીર્તન કરતા કરતા વિવિધ નૃત્ય મુદ્રાઓ છે એનાથી પ્રભુને રીઝવી રહ્યા છે. આ પ્રકારે શ્રી યમુનાજી છે આનંદ વ્યક્ત કરીને ચિત્તથી કીર્તન કરતા ઠાકોરજીને રીઝવી રહ્યા છે. સ્વામીની સ્વરૂપે તો તેઓ રસાદી વિલાસ લીલાઓથી પ્રભુને નિત્ય છે એ રીઝવી રહ્યા છે. આથી શ્રી હરિરાયજી એ અલૌકિક ગુઢ જે વાત હતી ને, આ ગુઢ વાત કહેવાય. તો અલૌકિક એવી ગુઢ વાત અહીં કરી કલોલે શબ્દો દ્વારા વ્યક્ત કરી. અને આમ શ્રી યમુનાજી શ્રી ઠાકોરજીને પોતાના બંને સ્વરૂપથી પ્રસન્ન રાખવા માટે સદા આનંદ વિલાસ છે કરી રહ્યા છે. પ્રિય સંગ રંગ ભરી કરી કલોલે. વૈષ્ણવો આનંદ આવે છે તો આવું કરવા પાછળ શ્રી યમુનાજીનો હેતુ શ્રી હરિરાયજી બીજી પંક્તિમાં બતાવે છે કે આવું શું કામ કરે છે યમુનાજી. પ્રભુને રીઝવવા અર્થે આનંદ પ્રગટ કરી રહ્યા છે અને કીર્તન કરી રહ્યા છે. તો એવું શા માટે કરી રહ્યા છે? આવું કરવા પાછળનો શ્રી યમુનાજીનો હેતુ હવે હરિરાયજી છે બીજી પંક્તિમાં બતાવે છે કે સબન કો સુખ દૈન પિયશો કરત શૈન. સરસ હા પાડી છે ગોરધનભાઈ. એટલે મને એમ થાય છે કે બધા સાંભળે છે એવું લાગે, કારણ કે અહીંયા સામે તો કોઈ દેખાય નહીં એટલે પૂછવું પડે. તો સબન કો સુખ દઈને પિયસો કરત શહેરેન. સરસ સરસ. જો હવે કહેવાય કે સામે છે એ વાલા વૈષ્ણવો બિરાજી રહ્યા છે તો એમ થાય કે વાહ ભાઈ વાહ, આ કર્ણની અંદર પડી તો રહ્યું છે ને એવું મને એમ લાગે કે ના. તો ખૂબ સરસ, બધા ભગવદીઓ છો આપ તો. મહારાણી માની ખૂબ કૃપા છે. સરસ. જ્યોતિબેન મોહતા સ્વાગત છે આપનું. અને બધાએ હા પાડી છે એને ખૂબ ખૂબ આભાર છે. હો તો શ્રી યમુનાજીનો સ્વભાવ જ એવો છે. કેવો છે કે શ્રી યમુનાજીનો સ્વભાવ છે એ જ ભગવાનને અને ભક્તોને સુખી કરવાનો છે. ભગવાન અને ભક્તોને સુખી કરવાનો સ્વભાવ છે ને શ્રી યમુનાજીનો છે. વાહ, મંજુલાબેન ભીમાણી ખૂબ સરસ. હેમાબેન ગુજરાતી, વિઠ્ઠલભાઈ, મનીષાબેન બધાએ હાથ પાડી છે. સરસ. સુરેશભાઈ પણ કહે છે ખૂબ સરસ. તો યમુનાજીનો સ્વભાવ છે ભગવાન અને ભક્ત બંનેને સુખી કરવાનો છે. શ્રી હરિરાયજી એવી આજ્ઞા કરે છે કે તેઓ સૌને સુખ આપવા માટે જ આ લીલા કરે છે. અને શ્રી યમુનાષ્ટકની ટીકામાં પણ એવું સમજાવવામાં આવ્યું. કેવું સમજાવવામાં આવ્યું છે? સરસ. વિનોદભાઈ, કુસુમબેન, પાવતીબેન બધા કહે છે સરસ. જોશનાબેન, વર્ષાબેન ખૂબ સરસ. સર્વ વૈષ્ણવનો ખૂબ ખૂબ આભાર. તો શ્રી યમુનાજી છે એમનો સ્વભાવ આવો છે. અને યમુનાષ્ટક છે એમાંની ટીકામાં પણ એવું સમજાવવામાં આવ્યું છે કે સર્વનો અને દુનિયાના બધાય જીવો, ખાલી પુષ્ટિ જીવોની તો વાત નહીં, પણ દુનિયાના બધા જ જીવોની વાત કરી કે બધા જીવો છે એમને છે એ સુખી કરવાનો છે. સર્વ અર્થ અહીં કેવળ પુષ્ટિ જીવો એવો કરવાનો તો છે જ, પણ જે લોકો લૌકિક રીતે પણ શ્રી યમુનાજીનું રટણ કરે છે એના પર યમુનાજી છે એ કૃપા કરે જ છે. અહીંયા જે સર્વની વાત કરી છે
એ પુષ્ટિજીવીઓ માટે કરી. સરસ જ્યોતિબેન મોતા, ખૂબ સરસ. સ્વાગત છે તમારું, આભાર છે તમારો. શ્રી ઠાકોરજી સાથે આનંદ વિલાસ કરવાના અધિકારીથી જે પુષ્ટિજીવો વંચિત રહ્યા છે, એટલે પ્રભુ સાથે આનંદ વિલાસ કરવાના જે અધિકારથી જે પુષ્ટિજીવીઓ વંચિત રહી ગયા છે, પ્રભુના સ્વરૂપનો આનંદ છે એ મેળવવા માટે જે વંચિત રહી ગયા છે, એવા પુષ્ટિજીવોને ફરીથી એ અધિકાર રૂપી સુખ છે એ આપવાનો શ્રી અમનાજીનો સદૈવ આગ્રહ હોય છે કે આ જીવ છે એ પ્રભુની નિકટ જાય, આ જીવ પર ઠાકોરજી છે અમી દ્રષ્ટિ કરે અને આ જીવ છે પ્રભુના સ્વરૂપાનંદનો આનંદ છે એ પ્રાપ્ત કરી શકે, એવી યમુનાજીની હર હંમેશ અભિલાષા હોય છે. એવી જ રીતે નિત્યલીલામાં જે ભક્તો છે, નિત્યલીલાની અંદર જે ભક્તો છે, તેમની સાથે પણ શ્રી ઠાકોરજી રાસલીલા કરીને તેમને સુખદાન આપે એવી ભાવના શ્રી અમનાજીમાં રહેલી છે. એટલા જ માટે તો કહ્યું કે પ્રભુ તમારા વસ્ત્ર આભૂષણો છે હું ધારણ કરું, આ બધા જીવોને તમે છે એ રાસનું દાન કરો, તમે એમની સાથે રાસ ખેલો, નહીં તો એમ ન કે હું ન રાસ ખેલું, મારે તો કઈ નથી આચરવા. આ બધા જ જીવો વિશે વિચારી રહ્યા છે, બધાને જીવો છે એને આનંદ પ્રાપ્ત થાય પ્રભુના સ્વરૂપાનંદનો, એવું છે મહારાણીમાં ઈચ્છી રહ્યા છે. એટલે પોતે ત્યાગી કેટલા છે યમુનાજી, એ પણ આપણે જોવાનું રહ્યું. તો શ્રી ઠાકોરજી રાસલીલા કરી અને આ બધા જીવોને સુખદાન આપે અને ભોજ્ય બને અને સાથે સાથે શ્રી ઠાકોરજીને ભક્તો દ્વારા સુખ પ્રાપ્ત થાય, એટલે શ્રી ઠાકોરજી ભોગતા બને. બધા જીવો છે એ ભોગ્ય બને, ઠાકોરજી ભોગતા બને. એવા ઉભય ભાવથી, એવા ઉત્તમ એવા ભાવથી શ્રી યમુનાજી છે એ શ્રી ઠાકોરજીને રીઝવી રહ્યા છે, ઠાકોરજીને મનાવી રહ્યા છે. અને ભક્તિમાં આવા ભાવને તત સુખનો ભાવ કહે છે. પોતાનું સુખ નહીં, સ્વસુખ નહીં, તત સુખ, બીજાના સુખે સુખી, એ આ યમુનાજી છે. અને નિષ્કામ ભક્તિનું તે એક લક્ષણ છે. તો આવી જ નિષ્કામ ભક્તિ છે વૈષ્ણવો આપણે કરવાની હોય. જેમ એક માતા પોતાના સંતાનોની ઈચ્છા પૂરી કરવા નેત્રના પ્રેમપૂર્ણ ઈશારાથી પતિને વિનવે અને પતિ પોતાની પત્નીના પ્રેમપૂર્ણ નેત્ર કટાક્ષથી રીઝીને એનું મન રાખે, તેમ રાસ વિલાસમાં તત્પર શ્રી ઠાકોરજીને શ્રી યમુનાજી મધુર નેત્ર કટાક્ષથી એવું વિનવે છે કે કેવળ મને જ આપ સુખનું દાન ન આપો, આપના શરણાગત સર્વ ભક્તો છે એ ભક્તોને આપ એ સુખનું દાન છે એ વાંટો, એમને પણ પ્રદાન કરો. સ્નેહની આવી અવસ્થા, તો સ્નેહની અવસ્થામાં શબ્દ કરતા નેત્રના કટાક્ષ છે એ વધારે સમર્થ હોય છે. પ્રિયતમ શબ્દથી રીઝે એના કરતા નેત્ર કટાક્ષથી વધારે રીઝે. આથી શ્રી યમુનાજી છે એ શ્રી ઠાકોરજીની વાણી દ્વારા વિનંતી નથી કરતા અને નેત્રના કટાક્ષથી વિનંતી કરે છે કે આપ આ અપરાધથી જે પૃથ્વી પર પડેલા જે પુષ્ટિ જીવો છે એને નિત્ય લીલામાં વિદ્યમાન ભક્તોને પોતાના અલૌકિક સ્વરૂપાનંદનું દાન કરો. તો વૈષ્ણવો અપરાધી કેવી રીતે થઈ ગયા, અપરાધ કેવી રીતે થઈ ગયો હશે એ આપણે વલ્લભ આખ્યાનમાં નહીં અને વલ્લભા અવતારમાં જોયું કે આવી જ રીતે રાસ વિલાસની અંદર રાત્રિના રાસ છે એ રચાવાનો હતો. એમાં રાધાજીએ બધા જ જીવોને આમંત્રણ આપ્યું અને ઘણા લોકો હજી ગોલોકની અંદર માત્ર એમનો પ્રવેશ જ થયો હતો. અમુક લોકોને ત્યાંના નીતિ નિયમોનો ખબર નહોતી અને જ્યારે રાસ રચાયું ત્યારે આ લોકો છે એ ભાન ભૂલ્યા. ગોલોકની અંદર શું છે જરા પણ છે એ કામ હોય નહીં. એમાં થોડી કમથી કામ જ્યાં પ્રગટ થયો એ લોકોમાં કે તરત જ રાધા સ્વામીની છે કોપાયમાન થયા. રાધા સ્વામીને જ કીધું કે તમે હજુ ગોલોકને લાયક નથી, તમે ફરી પાછા જાઓ.
ભૂલોક ઉપર પડો. અને બિચારા જીવો છે એ ગોલોકને લાયક હતા અને એમનાથી આવી ભૂલ થઈ, અપરાધ થઈ ગયો. અપરાધ થયો એટલે ભોગવવા માટે એ જીવ છે ગોલોકનો જીવ હતો અને પ્રભુ સાથે રાસ ખેલતા હતા એવો જીવ હતો અને છતાંય અપરાધ થયો છે એમનાથી એટલે ભૂલોક ઉપર આવ્યા. તો આવા ભૂલોક ઉપર આવેલા જીવોને ફરી પાછા ઠાકોરજી સાથે મેળાપ તો કરી આપવો ને. એમની ભૂલ થઈ ગઈ, હવે એમને જે કઈ સજા કરી હોય એ સજા છે એની ભોગવાઈ ગઈ, તો હવે ફરી પાછા એમને પ્રભુ સાથે મિલન તો કરી આપવું ને. એના માટે યમુનાજી છે ચિંતિત છે. તો જે અપરાધથી પૃથ્વી પર પડેલા પુષ્ટિજીવોને અને નિત્ય લીલામાં વિદ્યમાન ભક્તોને આપના અલૌકિક સ્વરૂપાનંદનું દાન કરો, એમના મનોરથ પણ આપ પૂર્ણ કરો. શ્રી યમુનાજી આવા મહોદાર, મહાન ઉદાર અને અદૈય દાન આપનારા છે અને પતિને મુઠ્ઠીમાં બાંધી રાખનારા નથી, નિસ્વાર્થ છે. શ્રી ઠાકોરજી શ્રી યમુનાજીની વિનંતી છે ક્યારે ટાળી શકતા નથી. આથી શ્રી ઠાકોરજી યમુનાજીને વચન આપે છે કે તમારા દ્વારા મારા ચરણમાં દ્રઢ આશ્રિત બનેલા, શું કહે છે કે તમારા દ્વારા, યમુનાજીને કહે કે તમારા દ્વારા મારા ચરણમાં જે દ્રઢ આશ્રય કરનારા છે એ જીવોને હું જરૂર મારા સ્વરૂપાનંદનું દાન કરીશ. શ્રી ઠાકોરજીનું આ વચન સાંભળ્યું અને યમુનાજીના મનમાં હવે ઘણો બધો સંતોષ થયો. શ્રી ઠાકોરજી આવું વચન છે એ નથી આપતા ત્યાં સુધી શ્રી યમુનાજીના ચિત્તમાં ચેન પડતો નથી. માટે શ્રી હરિરાયજીએ એવું કહ્યું કે ચિત્ત મેં તબ પરત ચેન જબ હી બોલે. જ્યારે ઠાકોરજીએ હા પાડી દીધી ને કે હા આ જીવોને હું કૃતાર્થ કરીશ, ત્યારે એમને ચેન પડ્યું. મનીષભાઈ શાહ સ્વાગત છે, મગનભાઈ કોરાટ સ્વાગત છે, રમેશભાઈ રામાણી સ્વાગત છે. હું તો આવી તમારે આશરે મહારાણીજી મિલાવું વ્રજનો નાથ રે. વાહ ભાઈ વાહ, ખૂબ જ સરસ. તો આ જ પ્રકાર કરવાનો છે, મહારાણી માના આશરે જવાનું છે અને મહારાણી માને આપણે ગુણગાન ગાશું એટલે અવશ્ય આપણને વ્રજના નાથ સાથે મિલન છે એ યમુનાજી કરાવી દે. અહીં કામી અને શુદ્ધ પ્રેમી વચ્ચેનો છે એ તફાવત જોવા મળે છે. વૈષ્ણવ, કામી મનુષ્ય કે જીવ એ પોતાના સુખ ઉપભોગ માટે જ, પોતાના સુખ અર્થે જ મન, વચન અને કર્મથી તત્પર હોય છે. તે સ્વાર્થી હોય છે. કામ ભોગ જ તેનો મુખ્ય ઉદ્દેશ હોય છે. પરંતુ શુદ્ધ પ્રેમી કામ જવરથી પીડાતા હોતા નથી અને તેનો પ્રેમ છે એટલો શુદ્ધ અને દિવ્ય હોય છે કે તે પ્રેમ રસથી ભીના હૃદય છે અને નેત્રો દ્વારા પોતાના પ્રેમીનું અને સર્વનું સુખ છે એ વાંચે છે. સર્વના સુખમાં પોતાનું સુખ છે એ માણે છે. તો શ્રી યમુનાજી આવા પ્રેમ સ્વરૂપા છે એટલે જ્યારે શ્રી ઠાકોરજી તેમને વચન આપે છે ત્યારે જ તેમના ચિત્તની અંદર ચેન પડે છે, અન્યથા તેઓ ત્યાં સુધી બેચેન રહે છે. શ્રી યમુનાજીનું આવું, શ્રી યમુનાજી આ પ્રકારે અલૌકિક માતૃત્વ છે યમુનાજીનું. તો યમુનાજીનું આ અલૌકિક માતૃત્વ, એક માતા પોતાના બાળકની ઈચ્છા પૂરી ન થાય, તેનું કલ્યાણ ન થાય, એને સુખ ના થાય ત્યાં સુધી બેચેન રહે છે. બાળકનું સુખ થતા જ માતા છે આપણે ખરેખર શાંતિનો, સુખનો અનુભવ કરે છે અને માતાને પોતાના સુખની પરવા છે ની હોતી જ નથી. એમ શ્રી યમુનાજી પણ એમ જ છે. યમુના મહારાણી આપણા અલૌકિક માં, તો યમુનાજી છે એ પણ પુષ્ટિ જીવોના અલૌકિક માતા છે અને એમને પોતાના સુખની પરવા નથી. પોતાના શરણાગત ભક્તોના સુખનો જ એ વિચાર કરે છે. અને શ્રી ઠાકોરજીના અન્ય સ્વામિનીઓ કરતા શ્રી યમુનાજીની આ વિલક્ષણતા છે.
સ્વામિનીઓ કરતા આ પ્રકારે યમુનાજી છે એ જુદા પડે છે. માટે તો તેમને શ્રી યમુના મહારાણી અને શ્રી યમુના મૈયા છે એ કહેવામાં આવે છે. ને જ્યારે શ્રી રાધાજીને શ્રી રાધા રાણી કહ્યા છે. મીઠે રસ સે ભરોરી રાધા રાણી લાગે, રાધા રાણી લાગે, હે મને કારો કારો યમુનાજીનો પાણી લાગે. તો યમુના મૈયા કયા છે અને રાધા રાણી કયા છે, તો આ કડીમાં શ્રી યમુનાજીની સ્વરૂપ લીલા છે એ વર્ણવી છે. તો વૈષ્ણવો પિય સંગ રંગ ભરી કરી કલોલે, સબકો સુખ દૈન પિયસો કરત સૈન, ચિત્ત મેં તબ પરત તે ચૈન, જબ હી બોલે. આટલું આપણે સમજ્યા છીએ. આગળ હવે આવતીકાલેથી સમજશું. ત્યાં સુધી સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ, જય હો જમુના મૈયાની. સેજલબેન પરીખ, સુધીરભાઈ પટેલ, સર્વનું સ્વાગત.